टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप नाम याद रखना। નવસારીથી સમાચાર કે જ્યાં પવન સાથે આવેલા વરસાદના કારણે વૃક્ષ ધરાશાયી થઈ ગયું। લોન્સી કોઈ વિસ્તારમાં રસ્તા પર ઝાડ ધરાશાયી થયું। મનપાના ફાયર વિભાગે ઝાડને હટાવવાની કામગીરી શરૂ કરી। સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ આપને એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં ભારે જહેમત બાદ આ ઝાડને હટાવવામાં આવ્યું છે। ધરાશાયી થઈ ગયું હતું। નવસારીમાં પણ ભારે પવન ફૂંકાયો હતો, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી। લુન્સીકોઈ વિસ્તારની આ ઘટના બની છે। રસ્તા પર ઝાડ ધરાશાયી થઈ ગયું છે। આપને જણાવી દઈએ કે નવસારીમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે।